ફળ ક્યાં આવ્યા છે? બ્રાન્ચ ઉપર જ નવી બ્રાન્ચ ઉપર, નવી ફૂટે ત્યાં પાછી, બરોબર છે. ફૂલ ક્યાં આવે જુઓ, આ જે શાખાઓ આ જેટલી વધારે આવે એમ ફાયદો થાય ને. તો તમે જેમ આને પ્રુનિંગ કરો તો શું થાય? બ્રાન્ચ વધારે ફૂટે એમ આજે સીધી ગઈ છે હા, એને કરી એટલે બીજી 5-7-10 ફૂટે. 5 લીંબુ વધારે આવે. બધી કાપી નાખી એવું તમારું કહેવાનું છે. એક જાણે કરવાનું. એક કામ કરું, આની ચીઠી લખો. ચીઠી આ તારીખે મેં આ તારીખે પ્રુનિંગ કર્યું, આ ભાવના સાથે, આ વિચાર સાથે, આ અપેક્ષા સાથે. પછી ત્યાં જોવાનું એવું થયું તો કરવાનું. આવતા વર્ષે કરવાનું. ક્યાં વાત. એ તો ટ્રાય તો મારશું જ તમે એક સોળોમાં. હા, એ ફૂંકાઈ ગયું છે માની બાકી ખેલ તો નાખશું. બીજી વાત મિત્રો, પાણી દૂર આપો 2, અને ફૂલ આવવાની શરૂઆત થાય પછી 2 મુઠ્ઠી રાખ આપો. રાખ હા, છોડવા દીઠ ક્યાં આપવાની? ફરતી ક્યાં? ફૂટ ફળિયાથી ફૂટ અંદરથી ફૂટ 2 ફૂટ તો ફળ અને છેલ્લી ડાળી બધી હોય તમારી એની વચ્ચે. હવે એ શું થાય? ફૂલ આવે, મારા ગુરુદેવ 2 મિનિટ. ફૂલ આવે, ફળ બી આવે, ફળ ખરી જાય. ફળને ખરતા અટકાવવા અને ફળમાં અત્યારે તમારા જે આંબલી જેવી ખટાશ છે, આમ મોઢામાં બીજું મોઢામાં તો આમ ચમચમી જાય, એમાં મીઠાશ લાવી હોય તો રાખ આપવાથી તમારી લીંબુની ગુણવત્તા લીંબુમાં તો જેટલી ખટાશ હોય એમ જ છે. સાઇટ્રસ એ જ એને લીંબુ કોઈ મીઠું ના થાય. એક વખત રાખ નાખી છે મારા બાપુ, ના ના, આ તો મીઠાશ એ દાંતને તમારે અંબી જાય છે ને. લીંબુ છે ને એમાં રસ છે, માત્ર ને માત્ર સાઇટ્રિક એસિડ છે. મારે બરોબર છે, એમાં થોડી મીઠાશ આવી વાંધો આવે ને. નહીં મીઠાશ આવે કે આપણે જોવાનું હા, એટલે અત્યાર સુધી રિપોર્ટ જ નથી. આપણે જોવાનું જ દીપકભાઈના ફાર્મ ઉપર છે ને લીંબુ કાપી અને આખું ફાડું મોઢા મૂકીને ચાવી જાય, તમને તમરા બોલી જાય પણ દાંત ના આંબે. આપણે એક પ્રયોગ એટલું છે એક પ્રયોગ કરવાનો. હા, એ દરેકની જે દરેક માણસની તાસીર. તાસીર પાડતા. એટલે આપણે ના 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 કોકને ગમે ના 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 ગમે. ક્યાંય નહીં. ઈ જ આપણે ઈ જ એક લીંબુ. પ્રયોગ- અને એ છે ને એ લીંબુને આપણે વિલ સેન્ડ કરી લેબોરેટરી ક્યાં વાત? એમાં બસ. શર્કરા છે કે નહીં, હા, હા. એમાં સાઇટ્રિક એસિડ કેટલો છે તો બહુ આપણે સરસ. એક્ઝામિન કરી શકીએ. વિટામિન સી કેટલું છે? હા, એ કઈ અઘરી વાત નથી. પછી વિટામિન B12 કેટલું છે? હા. વિટામિન B12 લીંબુમાં નથી. એમ હા આમ જુઓ મેં સામે હા. સર્ટિફિકેટ બતાવો. હા. સર્ટિફિકેટ આપો તો તો બતાવો. એમ તો માણસો હા હા તો માનું લો બરાબર. આમ જોતા. 2 મિનિટ પછી આપવું હો. તો વિટામિન B12 છે કે નહીં, આ બધા પ્રયોગો આપણે કરવા જોઈએ. હા, એ બરોબર. અને આપણે પ્રયોગ કરવાનો. મારે લેબોરેટરી બતાવો, મારી પાસે ભેગા છે સર્ટિફિકેટ, એટલે તમને સમાધાન થાય. પણ મને ગમે આમ ચીરે આવે ને, આવે જ નહીં, મજા આવે. ચાલો આ અભ્યાસની શરૂઆત થાય. નથી એમ શરૂઆત કરો તો ખબર પડે કે છે કે નહીં. પણ આપણે હા કરી રાખીએ તો ન મજા આવે. મને મજા આવે આવી રીતે. ના ના ના, આપણે આપણે જોશો ને, એના આપણે report હશે. એમાં ગાડી ભેગી જ છે. એના રિપોર્ટ હશે. તો આપણે માપવાનું, જોવાનું. એટલે આપણે બે વસ્તુ, બીજી વાત, લીંબુને રાખ આપો, ફળ પડતા બચશે 1 વાર, લીંબુનો સ્વાદ સરસ થશે 2 વાર, ફળ લીંબુમાં ફૂલ આ પછી જ આપવાની, પહેલા નહીં આપવાનું. રાખ પછી જ આપવાનું. અને રાખ પહેલા પાણી આપવાનું, પછી રાખ આપવાનું. ક્યાં વાત. ધીમે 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 રાખ ત્યાં જ શરૂ થશે. અને રાખ છે એનું સ્ટોરેજ ન થાય, એટલે જેમ ફ્રીક્વન્સી વધારે રાખ ઓછી એમ ગુણ વધારે કરે. પ્રુનિંગ કરવું જ પડે, રૂટ ટ્રીટમેન્ટ. અમુક વખત થાય પછી લીંબુ થાય ફળ આપતા. હવે આ બધા લીંબુમાં વિશેષ પ્રકારના તત્વોની કુચાશ છે. દેખો શું આજે આવા છે ને પાંદડા, આ જે છે એ તત્વોની જીવત છે ઈડું છે. શું કામ આવ્યા? કુણપ છે એટલા માટે. કોણ છે એટલે નવું ફળ છે એમાં છે. આ બધાની સાયકલ હોય છે, દરેક જીવાતની સાયકલ હોય છે. આ જે છે ને મચ્છર અત્યારે જ થાય
ફૂગામ અત્યારે મચ્છર આવા જેવું ના પાંદડા જે કહેવાય. થઈ રહ્યા છે, આજે પાંદડા થઈ રહ્યા છે, નાના મોટા વિકાસ થઈ રહ્યા છે, એ તમે રાખ આપશો એનું ટેમ્પરરી ઉપાય છે. તો મૂળ ઉપાય તો છે અમૃત માટી અને રૂટ ટ્રીટમેન્ટ. અત્યારે તમે રૂટ ટ્રીટમેન્ટ અને અમૃત માટીની વાત નથી કરતો. અમૃત માટી બનાવવાની પ્રક્રિયા જે છે તે પ્રવીણભાઈ અહીં આવીને તમને કહી શકે, અથવા એક મોટો હોલમાં આપણે વિડીયો દેખાડીએ અને એની પ્રેક્ટિકલ કરીએ અહીંયા. તો આ તમારા લીંબુની ઉપજ અને ક્વોલિટી બંને બદલી જશે. અને એક જ વખત ટ્રીટમેન્ટ આપવાની છે, પછી નહીં. આખા જીવનકાળ કરીને. તો તમને ત્યારે હું કાકાને ખાસ સમાધાન માટે નહીં, પણ તમારા સૌને સમાધાન માટે વિટામિન B12 આવે છે કે નહીં એનું તમને